नमस्कार दोस्तों, हमारे चैनल में आपका स्वागत है। आज आप जोशू स्वदेशानो तेरमो दाखलो। तो आज नी वीडियो आप चालू करिए। हवे आवे छे स्वदेशानो तेरमो दाखलो। निसैकना गुणधर्मनो उपयोग करी साबित करो, मतलब कि आप जे निसैक छे एना गुणधर्मनो उपयोग करवानो अने साबित करवानो छे। तो चलो आ निसैक बराबर 3a प्लस बी प्लस सी ए बी बी सी अने सी ए, मतलब के ए बी प्लस बी सी प्लस सी ए एवो आपणे साबित करवानो छे। तो चलो आ दाखलामां पण आगला दाखलानी जेम शुरुआत LHS थी करीशुं। तो चलो LHS आपणे लखी दईए। तो जुओ मैं अहीं LHS लखी दीधी छे। तो हवे आपणे आगलो स्टेप केवी रीते करीशुं, तो अहीं आगळ जुओ RHS नी अंदर ए प्लस बी प्लस सी એવું આપણને આપેલું છે, મતલબ કે આપણે આ નિસ્સાયકની અંદર એ પ્લસ બી પ્લસ સી એવું કોઈક સ્ટેપ બનાવવું પડે અને પછી આપણે કોમન કાઢવું પડે। હવે જો આપણે એ પ્લસ બી પ્લસ સી એવું આપણે આની અંદર કેવી રીતે બનાવીશું, તો એની માટે બે ક્રિયાઓ છે। તો ચલો હું લખી દઉં, કોલમ નંબર ટુને આપણે वन वडे गुणी अने जो कॉलम नंबर वन में उमेरवानी, मतलब के आपणे आ जे कॉलम छे ने एने आपणे एक वडे गुणी नाखवानी अने कॉलम नंबर वन में उमेरी देवानी। पछी कॉलम नंबर थ्री ने वन वडे गुणवानी अने वन में उमेरवानी, मतलब के एज रीते आ कॉलम नंबर थ्री जे छे ने एने आपणे वन वडे गुणी नाखीए अने पछी आपणे वन में उमेरी दईए। हवे आ बन्ने क्रिया आपणे करीए, आ बन्ने क्रिया करी दीए एटले आपणे जे आ कॉलम बनशे ने पहलो कॉलम ए ए प्लस बी प्लस सी एवो बनी जशे। तो चलो आपणे क्रिया करीए, डेट इज इक्वल टू, हवे जुओ जे आपणे लखवानुं होय ए लखी दईए। जुओ थ्री ए छे, पछी माइनस बी प्लस ए छे, पछी माइनस सी प्लस ए। हवे आ बीजी कॉलम लखीए, माइनस ए प्लस बी थ्री बी अने माइनस सी प्लस बी। पछी आड़ी आ कॉलम लखीए, माइनस ए प्लस सी माइनस बी प्लस सी थ्री सी। तो चलो मैं अहीं आगळ लखी दीधुं छे। हवे आ बंने क्रियाओ करी दईए। तो जुओ पहला तो शुं करवानुं, आ कॉलम ने एक वडे गुणवानी अने पछी आनी अंदर उमेरी देवानी। तो चलो एक वडे गुणीए तो एनी ज रहे अने आनी अंदर उमेरी दईए। तो चलो माइनस અને એક વડે ગુણીએ અને આની અંદર ઉમેરી દઈએ, તો ચલો માઇનસ એ પ્લસ બી આવું થાય, પછી આને એક વડે ગુણીએ અને આની અંદર ઉમેરી દઈએ એટલે પ્લસ થ્રી બી આવું થાય, પછી આને એક વડે ગુણીએ અને આની અંદર ઉમેરી દઈએ એટલે માઇનસ સી પ્લસ બી આવું થઈ જાય। હવે જો એવી જ રીતે આ કોલમ નંબર થ્રીને એક વડે ગુણી અને આની અંદર ઉમેરી દઈએ, તો ચલો આને એક વડે ગુણીએ તો એનું જ હોય અને એને પાછું આની અંદર ઉમેરીએ એટલે જુઓ માઇનસ એ પ્લસ સી એવું થશે, પછી આને એક વડે ગુણીએ આની અંદર ઉમેરી એટલે માઇનસ બી પ્લસ સી, અને એવી જ રીતે એક વડે ગુણી અને આની અંદર ઉમેરી એટલે પ્લસ થ્રી સી આવું થઈ જશે। હવે જો આગલા સ્ટેપમાં આપણે ગણતરી તો કરી જ દઈએ અને અહીંયા આગળ એ પ્લસ બી પ્લસ સી એવું બધે જ બની જશે। જુઓ તો જુઓ અહીંયા આગળ આગલા સ્ટેપમાં આપણે જોઈએ, તો જુઓ અહીંયા આગળ થ્રી એ છે અને અહીંયા આગળ માઇનસ એ માઇનસ એ, આ માઇનસ એ ને માઇનસ એ શું થશે માઇનસ ટુ એ થાય, આ માઇનસ એ અને આ માઇનસ એ શું થાય માઇનસ ટુ એ થાય, અને એ માઇનસ ટુ એ અને જુઓ આ થ્રી એ, થ્રી એ જુઓ આ થ્રી એ છે અને આ માઇનસ એ અને માઇનસ એ શું થાય માઇનસ ટુ એ, એટલે આપણે કેટલા થાય ત્રણ એમાંથી બે એ જાય તો એ વધે ને, તો ચલો એ અહીંયા આપણે લખી દઈએ એ, અને પછી જુઓ અહીંયા આ બી અને આ સી, તો ચલો પ્લસ બી પ્લસ સી। જો આ સ્ટેપ ઉપરનું આ હું ફરી સમજાવું, જો અહીંયા આગળ થ્રી એ તો મેં લખી દીધા, આ જે છે એ થ્રી એ મેં લખી દીધા, હવે જે આ માઇનસ એ ને માઇનસ એ છે ને એ શું થાય માઇનસ ટુ એ થઈ જાય, હવે આ થ્રી એ માંથી ટુ એ જાય તો શું એ વધે ને, તો એ આ એ મેં અહીંયા આગળ લખ્યા, પછી જો આ પ્લસ બી અને પ્લસ સી, તો અહીંયા આગળ પ્લસ બી અને પ્લસ સી, મતલબ કે અહીંયા આગળ એ પ્લસ બી પ્લસ સી આવી ગયું। હવે એવી જ રીતે આ નીચે પણ અહીંયા આગળ એ પ્લસ બી પ્લસ સી આવી જશે, તો જુઓ અહીંયા આગળ થ્રી બી, તો અહીંયા આગળ જો હું લખી દઉં થ્રી બી, હવે જુઓ
आ माइनस थ्री बी सॉरी माइनस बी अने आ माइनस बी आ बने माइनस बी अने माइनस बी शू थाय माइनस टू बी थाय अने थ्री बी माथी टू बी जाए तो बी रहे तो चलो हूँ अँ बी लखी दो। हवे जुओ आ ए अने आ सी तो आ ए अने आ सी तो हूँ लखू ए प्लस सी तो अँ थी गयु ने ए प्लस बी प्लस सी ने एज रीते आ नीचे पण एवुं बनी जशे तो चलो लखी दऊं थ्री सी छे तो मैं थ्री सी लख्या। हवे जो आ माइनस सी अने आ माइनस सी शू थशे माइनस टू सी थाय। हवे जो थ्री सी माथी टू सी जाए तो शू रहे सी रहे तो चलो हूँ अँ सी लखू अने जे बाकी रह्युं एने राउंड करी दो जुओ ए अने बी तो चलो ए प्लस बी मतलब के आ बने मतलब के त्रणे घटको आ त्रणे त्रण घटको आपड़ा ए प्लस बी प्लस सी बनी गया अने आ बने हर तो एवी ने एवी आपड़े लखी दीए माइनस ए प्लस बी थ्री बी माइनस सी प्लस बी माइनस ए प्लस सी माइनस बी प्लस सी अने थ्री सी। हवे जुओ आपड़े कॉमन काढ लीए कॉलम नंबर वन माथी आपड़े शू कॉमन काढ़ीए ए प्लस बी प्लस सी आपड़े कॉमन काढ़ी लईए तो चलो कॉलम नंबर वन माथी ए प्लस बी प्लस सी कॉमन काढ़े तो शू थाय दैट इज इक्वल टू अहींया जे कॉमन काढ़ू ए लखी दीए तो चलो ए प्लस बी प्लस सी जे कॉमन काढ़ू ए लखी दीधुं। हवे जुओ अहींथी कॉमन काढ़ी लीधुं तो कशुं वधे ने तो एक वधे कशुं ना होय ने अहींथी कॉमन काढ़ी लीधुं मैं तो कशुं ना होय तो एक वधे चलो एक પછી અહીં પણ એવું આવે વન અને અહીંયા આગળ પણ અહીં સોરી પ્લસ અહીંયા આગળ પણ વન આવે અને આ બંને કોલમમાં તો એવું ને એવું તો ચલો માઇનસ એ પ્લસ બી થ્રી બી માઇનસ સી પ્લસ બી માઇનસ એ પ્લસ સી માઇનસ બી પ્લસ સી અને થ્રી સી તો ચલો હવે આગલા સ્ટેપમાં આપણે શું કરીશું આનું તમારે સીધું સોલ્યુશન આપો તો તમારો જવાબ મળી જ જાય આરામથી મળી જાય પરંતુ આપણે અહીંયા શું કરીશું બંને સ્થાને ઝીરો લાવીશું આ જે બંને સ્થાન છે ને આ બંને સ્થાન આ બંને સ્થાને આપણે ઝીરો લાવવાની કોશિશ કરીશું જેથી આપણો નિશાક છે ને એકદમ સહેલો બની જાય અને આપણું ગણતરી પણ ઓછી થઈ જાય તો હવે જો આપણે આ બંને સ્થાને ઝીરો લાવી દઈએ આ બંને સ્થાને ઝીરો લાવવા માટે કરવાનું શું તો જુઓ આ બંને સ્થાને ઝીરો લાવવો હોય તો આપણે પહેલી હારને માઇનસ વન વડે ગુણી નાખવાની પહેલાં તો પહેલી હારને આપણે માઇનસ વન વડે ગુણી નાખીએ અને આ બંને હારમાં ઉમેરી દઈએ તો અહીંયા આ બંને સ્થાને ઝીરો આવી જાય તો ચલો ક્રિયા તો લખવી પડે ને તો ચલો ક્રિયા લખીએ પહેલી હારને માઇનસ વન વડે ગુણીએ અને બીજી હારમાં ઉમેરીએ અને એ જ રીતે પહેલી હારને માઇનસ વન વડે ગુણીએ અને ત્રીજી હારમાં ઉમેરી દઈએ મતલબ કે આ બંને સ્થાને આપણે ઝીરો લાવવા માટે આ બંને ક્રિયાઓ કરવી પડે તો ચલો ક્રિયાઓ આપણે કરી દઈએ દેટ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી પ્લસ સી આ જે હતું ઉપર એ જ મેં નીચે અહીંયા આગળ લખી દીધું છે હવે જુઓ પહેલામાં તો કોઈ ક્રિયા કરવાની નથી તો હું અહીંયા આગળ લખી દઉં પહેલી વન માઇનસ એ પ્લસ બી માઇનસ એ પ્લસ સી તો ચલો હવે આપણે ક્રિયા કરીએ અને આપણે માઇનસ વન વડે ગુણી નાખીએ અને આપણે માઇનસ વન વડે ગુણી નાખીએ અને આની અંદર ઉમેરીએ તો ચલો પહેલા ઘટકથી શરૂઆત કરીએ આને માઇનસ વન વડે ગુણીને આની અંદર ઉમેરીએ તો શું થાય વન માઇનસ વન થાય એટલે અહીંયા આગળ ઝીરો આવી જાય તો ચલો મેં અહીંયા આગળ ઝીરો લખી દીધા હવે એવી જ રીતે પહેલાં તો માઇનસ વન વડે ગુણો તો માઇનસ એ પ્લસ બી આ તો મેં સાઈડમાં લખ્યા હવે અને માઇનસ વન વડે ગુણીએ તો ચલો મેં આગળ માઇનસ લખી દીધા હવે નિશાની ઉલટાઈ જાય તો જુઓ પ્લસ એ માઇનસ બી આવું થઈ જાય હવે આ જે મળ્યું ને એને આપણે આની અંદર ઉમેરવા ના આની અંદર ઉમેરી દઈએ એટલે જુઓ પ્લસ થ્રી બી ઉમેરી દીધા તો શું થાય જુઓ એ પ્લસ ટુ બી આપણો જવાબ આવે જો અહીંયા માઇનસ બી છે અને પ્લસ થ્રી બી છે એક માઇનસ બી જે માઇનસ બી આપણે કેન્સલ થાય તો અહીંયા આગળ ટુ બી રહે તો ચલો મેં ટુ બી લખી દીધા ને જે આપણે આ આન્સર રહ્યો એ આગળ લખી દઈએ એ પ્લસ ટુ બી શું કર્યું મેં કશું જ કર્યું નથી જો આપણે આ થ્રી બી છે થ્રી બીમાં આપણે ઉમેરી દીધા છે અને જે જવાબ આવ્યો લખી દીધો છે હવે એવી જ રીતે આનું કરવાનું જો હું પહેલાં તો લખી દઉં માઇનસ એ પ્લસ સી મેં લખી દીધા
હવે એને આપણે આને આપણે માઇનસ વન વડે ગુણીએ, તો ચલો હું આગળ માઇનસ લખી દઉં એટલે માઇનસ વન વડે ગુણી કાઢીએ. હવે જુઓ આ માઇનસને અંદર લઈ જઈએ એટલે એ માઇનસ સી આવું થાય. હવે આ એ માઇનસ સી છે, હવે એને ઉમેરવાના. કોસેમાં ઉમેરવાના? તો બીજી હરમાં ઉમેરવાના. તો ચલો ઉમેરીએ માઇનસ બી પ્લસ સી. ચલો મેં ઉમેરી દીધા, તો જે નીકળતું હોય જતું રહે. અને જુઓ એ માઇનસ બી જે વધ્યું એ આપણે અહીંયા લખી દેવાનું, એ માઇનસ બી. હવે એવી જ રીતે આપણે ત્રીજી કોલમ પણ કરવાની. તો ચલો ત્રીજી કોલમ પણ એક ઝીરો આવશે. જુઓ આને માઇનસ વન વડે તમે ગુણો અને આની અંદર ઉમેરો, તો ચલો વન માઇનસ વન ઝીરો થઈ જાય ને, એટલા માટે અહીંયા ઝીરો. એવી જ રીતે જુઓ અહીંયા આગળ આપણે માઇનસ એ પ્લસ બી, એને તમે જુઓ અહીંયા લખવું માઇનસ એ પ્લસ બી. હવે એને આપણે માઇનસ વન વડે ગુણીએ, તો ચલો માઇનસ થાય. હવે એને અંદર લઈ લઈએ પ્લસ એ માઇનસ બી આવું થઈ જશે. હવે આ જે જવાબ મળ્યો પ્લસ એ માઇનસ બી, એને આપણે આની અંદર ઉમેરી દેવાનો. તો ચલો માઇનસ સી પ્લસ બી. હવે જુઓ આ પ્લસ બી અને માઇનસ બી કેન્સલ, જે રહ્યું એ આપણે નીચે લખી દઈએ એ માઇનસ સી રહ્યા, ને જે એ માઇનસ સી રહ્યા એ આપણે અહીંયા લખી દઈએ એ માઇનસ સી. હવે એવી જ રીતે જુઓ આ માઇનસ એ પ્લસ થ્રી, માઇનસ એ પ્લસ થ્રી છે એને આપણે પહેલા માઇનસ વન વડે ગુણવાની ને પછી આની અંદર ઉમેરી દેવાની. હવે તમે આને માઇનસ વન વડે ગુણી અને આની અંદર ઉમેરશો એટલે શું વધશે? જુઓ એ પ્લસ ટુ સી થશે. હવે તમે આ નિશ્ચયકનું એકદમ સિમ્પલ સોલ્યુશન આપશો તો તમને જવાબ મળી જશે. હવે જુઓ આપણે આનું એકદમ સિમ્પલ સોલ્યુશન આપી દઈએ. તો ચલો દેટ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી પ્લસ સી. સિમ્પલ સોલ્યુશન માટે શું કરવાનું? એકને પકડવાનો, એની ઊભીને આડી લાઈન બંધ કરી દેવાની. તો ચલો એકને મેં પકડ્યો, હવે એની ઊભીને આડી લાઈન બંધ કરી દઉં. તો જે વધ્યું, આજે ઊભી અને આડી લાઈન મેં બંધ કરી દીધી, જે વધ્યું ને એને આપણે દ્વિહાર નિશ્ચયકમાં લખવાનો. તો ચલો ટુ એ પ્લસ બી એ માઇનસ સી એ માઇનસ બી એ પ્લસ ટુ સી. હવે જુઓ અહીંયા આગળ પછી આને પકડવાનો, માઇનસ ઓફ માઇનસ એ પ્લસ બી. હવે એની ઊભીને આડી લાઈન બંધ કરી દેવાની, જે વધ્યું ને આની જો તમે ઊભીને આડી લાઈન બંધ કરી દો, જે વધ્યું ને એ આપણે નિશ્ચયકની અંદર લખી દેવાનું ઝીરો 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 ઝીરો. અને પછી શું વધે? એ માઇનસ બી એ પ્લસ ટુ સી, એ માઇનસ બી એ પ્લસ ટુ સી આવું આપણે વધે. હવે એવી જ રીતે આને પકડવાનો, તો ચલો હું એને પકડું, માઇનસ એ પ્લસ સી પકડ્યો. હવે એની ઊભીને આડી લાઈન બંધ કરી દેવાની, હવે હું આની ઊભીને આડી લાઈન બંધ કરું, જે રહ્યું ને એ આપણે લખી દઈએ. તો જરૂર ઝીરો ઝીરો એ માઇનસ બી, સોરી એ માઇનસ ને એ પ્લસ ટુ બી અને એ માઇનસ સી આવું આપણે રહે. હવે આનું આપણે એકદમ સિમ્પલ સોલ્યુશન આપી દઈએ અને જવાબ મળી જાય આપણને. તો ચલો દેટ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી પ્લસ સી. હવે જુઓ આપણે શું કરીશું, તો અહીંયા આગળ જુઓ આ નિશ્ચયકની કોઈ પણ હાર અથવા કોઈ પણ સ્તંભ જો ઝીરો હોય તો આ નિશ્ચયકનો જવાબ આપણે ઝીરો આવે. નિશ્ચયકની કોઈ પણ હાર અથવા નિશ્ચયકની કોઈ પણ સ્તંભનો આપણે ઝીરો હોય બધા જ ઘટકો, તો આપણે ઝીરો જવાબ આવે. મતલબ કે આનો જવાબ ઝીરો તો આનો પણ જવાબ ઝીરો, આ બંનેનો ગુણાકાર એટલે આખાનો જવાબ આપણે ઝીરો આવશે. અને એ આયોગ જેવું એપ્લાય થયું એવું જ અહીંયા એપ્લાય થશે. અહીંયા પહેલી હાર સોરી પહેલી કોલમ સમાન છે એટલે અહીંયા ઝીરો ઝીરો છે એટલે આનો જવાબ ઝીરો આવે. આનો જવાબ ઝીરો એટલે એના ગુણાંકમાં જે હોય એ પણ ઝીરો. મતલબ કે આનો જવાબ પણ આખો આપણે ઝીરો આવશે. તો ચલો આપણે આગળ કરીએ વન. હવે આ બંનેનું સોલ્યુશન કેવી રીતે આપીશું? તો પહેલાં આ બંનેનો ગુણાકાર આવે, તો ચલો આ બંનેનો ગુણાકાર લઈ લઈએ એ પ્લસ ટુ બી એ પ્લસ ટુ સી. પછી માઇનસ આ બંનેનો ગુણાકાર આવે એ માઇનસ સી એ માઇનસ બી. ફરી એક વાર હું તમને સમજાવું, તો જો અહીંયા આગળ પહેલાં આ એરો આવે, મતલબ કે આ બંનેનો ગુણાકાર એ પ્લસ ટુ સી, એટલે જો મેં લખ્યું એ પ્લસ ટુ સી અને એની ઉપર એ પ્લસ ટુ બી, તો જો એ પ્લસ ટુ બી આ બંનેનો ગુણાકાર લખ્યો. પછી માઇનસ આ બંનેનો ગુણાકાર,
तो जो ए माइनस बी अने ए माइनस सी, तो जो ए माइनस बी अने ए माइनस सी। तो चलो आगे आपणे गणतरी करिए। बराबर ए प्लस बी प्लस सी। हवे जो आपणे शुं करीशुं, तो जो आ जे ए छे ने आ ए ने आपणे बधा जोड़े गुणवा पड़े। हवे एवी ज रीते जुओ, आ ए ने मैं गुणी नाख्या बधा जोड़े, तो एवढी स्टेप लखी दऊं। तो जो आ ए अने आ ए, तो शुं थशे, ए स्क्वेर थाय। तो चलो ए स्क्वेर। एवी ज रीते जो आ ए अने आ टू सी, शुं थशे, प्लस टू ए सी, आवुं थई जाय। एवी ज रीते जो आ टू बी छे, एने पण बधा जोड़े गुणवा पड़े ने। तो जो आ जे आ टू बी ने पण ए जोड़े गुणवाना अने टू सी जोड़े गुणवाना। तो प्लस टू बी, आ टू बी ने ए जोड़े गुणिए, तो टू बी ए, पछी आ टू बी ने टू सी जोड़े गुणिए, तो प्लस टू बी टू सी। हवे एवी ज रीते आपणे आ ए ने पण आ बधा जोड़े गुणिए। तो चलो आ ए ने पण आपणे बधा जोड़े गुणी नाखीए। तो चलो आगळ माइनस ની નિશાની છે, એટલે આપણે શું માઇનસ ની નિશાની લખવાની, પછી કૌંસમાં લખવાનું। તો જુઓ આ એ ને આ એ જોડે ગુણીએ, તો જુઓ એ સ્ક્વેર થાય, પછી આ એ અને આ માઇનસ બી જોડે ગુણીએ, તો શું થાય, માઇનસ એ બી થાય। પછી જુઓ આ માઇનસ સી ને પણ આપણે બધા જોડે ગુણવા પડે, તો એવી જ રીતે આપણે ગુણી નાખીએ। તો ચલો માઇનસ સી ને પહેલા એ જોડે ગુણીએ, તો શું થાય, માઇનસ સી એ। હવે એવી જ રીતે માઇનસ સી ને માઇનસ બી જોડે ગુણીએ, તો ઓછા ઓછા વત્તા થઈ જાય, આ જે ઓછા છે ને આ ઓછા છે વત્તા થઈ જાય, એટલે પ્લસ શું કરવાનું, માઇનસ સી ને માઇનસ બી જોડે ગુણવાનું, એટલે પ્લસ સી બી, આવું થઈ જશે અને કૌંસ પૂરો। હવે જો આપણે આ માઇનસ કૌંસની જે બહાર માઇનસની નિશાની છે એ અંદર આપણે બધાને આપી દઈએ, તો ચલો અંદર આપીશું એટલે શું થશે, બધી નિશાની ઉલટાઈ જશે। જુઓ એ પ્લસ બી પ્લસ સી કૌંસમાં ए स्क्वेर प्लस टू ए सी प्लस टू ए बी, मैं अँ कशु करू ए अने बी ने मैं सहज गोठवीन लख्या छे, बीजू कशु नहीं। जो बी अने ए छे, तो मैं अँ ए बी लख्या, प्लस अँ जो टू अने टू फोर थशे, तो फोर पीछे बी सी, फोर बी सी। हवे एवी ज रीते हवे जो आ माइनस छे ने एने आपणे बधे जोड गुणी नाखीए, आ माइनस निशानी अंदर लई जाओ तो शुं थाय, બધી જ નિશાનીઓ જે અંદરની બધી નિશાનીઓ છે ને એ બધી બદલાઈ જશે। તો જો આમાં પ્લસ એનું શું, માઇનસ એ થાય, સોરી પ્લસ એ સ્ક્વેરનું માઇનસ એ સ્ક્વેર થાય, પછી આ માઇનસ એ બીનું પ્લસ એ બી થશે, પછી આ માઇનસ સી સી એનું પ્લસ સી એ થશે, અને આ પ્લસ સી બીનું માઇનસ સી બી, એવું આપણે થઈ જશે। હવે આપણે ધ્યાનથી જોઈશું તો અહીંયા આગળ એક પ્લસ અને એક માઇનસ વાળી ટર્મ આવી જશે। જુઓ પહેલા તો આ પ્લસ એ સ્ક્વેર અને આ માઇનસ એ સ્ક્વેર બે કેન્સલ થઈ ગયા। હવે એવી જ રીતે જુઓ આપણે આ ટુ એસી છે અને આપણી જોડે જુઓ અહીંયા આગળ ટુ એસી છે અને અહીંયા આગળ જુઓ એ ને સી છે, પણ આગળ પાછળ છે એનો વાંધો નહીં, પણ એ ને સી છે, અહીંયા આગળ જુઓ ટુ એસી છે અને અહીંયા આગળ વન એસી છે, તો કુલ કેટલા થાય, થ્રી એસી થાય। તો આપણે ચલો લખી દઈએ, બરોબર એ પ્લસ બી પ્લસ સી। હવે જુઓ આ ટુ એસી અને આ વન એસી, તો શું થાય, થ્રી એસી થાય, બે અને એક કેટલા, ત્રણ, અને પછી એસી। એવી જ રીતે જુઓ આ ટુ એ બી છે, આ ટુ એ બી છે, જુઓ આ ટુ એ બી અને અહીંયા આગળ શું આ રહ્યા, જુઓ વન એ બી, આ બે એ બી અને આ એક એ બી કેટલા થાય, ત્રણ એ બી થાય, તો પ્લસ થ્રી એ બી, પછી જુઓ પ્લસ અહીંયા આગળ જુઓ પ્લસ ફોર બી સી છે અને એમાંથી એક સી બી બાદ કરવાનો છે, અહીંયા આગળ આગળ પાછળ છે, જુઓ અહીંયા આગળ બી સી છે અને અહીંયા આગળ સી બી છે, એનો આગળ પાછળ છે એનો વાંધો નહીં। તો જુઓ અહીંયા આગળ ચાર બી સીમાંથી એક બી સી બાદ કરી નાખીએ, ચારમાંથી આપણે એક કાઢી નાખીએ, તો કેટલા, ત્રણ રહે ને, તો ચલો એવી જ રીતે થ્રી બી સી। હવે જુઓ આખામાંથી આપણે થ્રી કોમન કાઢી લઈશું, બરોબર થ્રી એ પ્લસ બી પ્લસ સી। હવે જુઓ આપણે આગલું સ્ટેપ થોડું ગોઠવીને લખીશું, પહેલાં તો એ બી વાળી ટર્મ લખીએ, જુઓ આ એ બી છે, તો એ બી, પછી પ્લસ, પછી આ બી સી લખીએ, બી સી, પછી પ્લસ સી એ, મેં ગોઠવીને લખ્યું છે, જો આ એસીનું મેં
सी ए करू छे, जो अहींया आ ए सी छे ने, मेनू सी ए करू छे, આગળ પાછળ કર્યું છે, ક્રમનો નિયમ આપણે ગુણાકારમાં ચાલે એટલા માટે. તો આ આપણું જે આવ્યું આરએચએસ એને સોલ્વ થઈ ગઈ છે, મતલબ કે આપણી આરએચએસ આવી ગઈ છે, મતલબ કે એલએચએસ બરોબર આરએચએસ.